નમસ્તે બાળ મિત્રો, કેમ છો બધાય? મજામાં ને? સરસ. આપણે દિવાળીનો માહોલ હતો, ફટાકડા સરસ ફોડ્યા, મજા આવી ને બધાય? દિવાળીમાં ફટાકડા ફોડવાની. એ તો હવે આપણે તહેવારોના દિવસો ગયા છે, તો હવે આપણું વેકેશન પણ પૂરું થઈ ગયું છે, તો હવે આપણે નવા અભ્યાસક્રમ આગળ વધવાનું છે, તો હવે આપણે પાછા પુસ્તક તરફ વળવાનું છે. તો તમે તમારું પુસ્તક સરળ હિન્દી ભાગ બે કાઢવાનું છે અને પેન્સિલ ચેક રબર સાથે રાખવાનું છે. આપણે અગાઉ ક્યાં સુધી કર્યું હતું કોઈને યાદ છે કે નહીં? તો આપણે યુનિટ 62 સુધી આપણે અભ્યાસક્રમ ચલાવ્યો હતો. તેમાં આપણે કક્કો, લખતા, ઘૂંટતા શીખ્યા છે, પછી ઝોળકા શીખ્યા છે, ખાલી જગ્યા, પછી પાઠ પણ વાંચતા એનું ગુજરાતી કરતાં આપણે શીખ્યા છીએ. તો આજે આપણે યુનિટ 63 કે હિન્દીના શબ્દ કૂવાળા, કૂવાળા આપણે શબ્દ લખવાના છે. તો આપણે અગાઉ કૂવાળો કક્કો કર્યો, તો મેં આજે લખીને રાખ્યો છે. કૂવાળો કક્કો પહેલાં હું તમને બોલાવીશ અને પછી તેના શબ્દ લખાવીશ અને પછી તેમના વાક્ય લખાવીશ, પછી આપણે વાંચીશું. તો ચાલો થઈ જાઓ તૈયાર લખવા માટે. ચાલો પહેલાં આપણે કૂવાળો કક્કો બોલવાનો છે. તમારે પણ મારી સાથે સાથે બોલવાનો છે. ચાલો બોલવા માટે તૈયાર થઈ જાઓ. કુ, ખુ, ગુ, ઘુ, ચુ, છુ, ઝુ, ઝુ, ટુ, ઠુ, ડુ, ઢુ. પછી ઘણુ, તુ, થુ, દુ, ધુ, નુ, પુ, ફુ, બુ, ભુ, મુ, યુ. પછી રુ, લુ, વુ, શુ, સુ, સુ, હુ, અડુ, ક્ષુ, તૃ, જ્ઞુ. જો કક્કો યાદ આવી ગયો ને બધાયને? આપણે કૂવાળો કક્કો અગાઉ કર્યો હતો તો યાદ આવી ગયો ને? તો એ તમારી ચોપડીમાં તમારે ઘૂંટવાનો હતો, તમને મેં કરાવ્યું હતું એટલે તમે ઘૂંટી લીધું હશે. હવે આપણે એ કૂવાળા શબ્દ કરવાના છે. તો ચાલો તમારે તમારી ચોપડીમાં યુનિટ 63 પેજ નંબર 26 કાઢવાનું છે. તમારે અહીંયા શબ્દ આપેલા છે, બાજુમાં જગ્યા ખાલી છે, તો પેન્સિલથી તમારે ત્યાં શબ્દ લખવાના છે. હું અહીંયા તમને બોર્ડમાં લખાવીશ અને તમારે તમારી બુકમાં લખવાના છે. તો ચાલો થઈ જાઓ તૈયાર. બધાએ અક્ષર સારા કરવાના છે અને બોલતું પણ જવાનું છે અને લખતું પણ જવાનું છે. ચાલો પહેલો શબ્દ છે પુલ. તો આપણે અહીંયા લખવાનું છે પુ લ. બીજો શબ્દ છે કુલ. તો કુ કુલ. પછી એના પછીનો શબ્દ છે ચૂન. તો ચૂન. એના પછીનો શબ્દ છે સુ, સુન. પછી ત્રણ અક્ષરવાળા શબ્દ આવશે પુ, જા, રી. પૂજારી. પછી દુ, લા, દુલારી. પછી સુ, પા, રી. સુપારી. પછીનો શબ્દ સુરાહી. તો સુ, રા, હી. સુરાહી. પછી ત્રીજી લાઈન, ત્રીજી લાઈનમાં શબ્દ લખવાના છે પુ, ડી, યા. પુડીયા. પછીનો શબ્દ કુટીયા. કુટીયા.
પછીનો શબ્દ છે કુતિયા. કુતિયા. પછીનો શબ્દ છે બુઢિયા. બુઢિયા. ચાલો જો આપણે બે અક્ષરવાળા ત્રણ અક્ષરવાળા શબ્દ લખ્યા છે તો આપણે એક વખત આ શબ્દ વાંચી જઈશું. ચાલો આ શબ્દ વાંચીએ. પહેલો શબ્દ છે પૂલ, બીજો શબ્દ છે કુલ, ત્રીજો શબ્દ છે ચૂન, એના પછીનો શબ્દ શૂન, એના પછીનો શબ્દ પૂજારી, એના પછીનો શબ્દ દુલારી, એના પછીનો શબ્દ શુપારી, એના પછીનો શબ્દ સુરાહી, એના પછીનો શબ્દ પુડીયા, એના પછીનો શબ્દ કુટિયા, એના પછીનો શબ્દ કુતિયા, એના પછીનો શબ્દ બુઢિયા. જો કેવું સરસ વાર્તા આવડી ગયું. હવે આપણે આ કુવાળા વાક્ય લખીશું. તમારે પણ તમારા પુસ્તકમાં યુનિટ 64 આપેલું છે. ઉપર વાક્ય લખ્યા છે, નીચે ખાલી જગ્યા રાખી છે, તો તમારે તેમાં આ શબ્દ વાક્ય લખવાના છે. ચાલો મારી સાથે સાથે પહેલું વાક્ય. મધુ કામ કર. ચાલો પહેલું વાક્ય લખાઈ ગયું. પછી બીજું વાક્ય. રઘુ અલ્પવિરામ ધૂન કર. પછી નટુ અલ્પવિરામ પુલ પર જા. પછીનું વાક્ય રામુ અલ્પવિરામ ગુલાબ લા પૂર્ણવિરામ. જો આપણે આ વાક્ય લખ્યા છે, હવે એ વાક્ય આપણે વાંચીશું. મધુ કામ કર. બીજું વાક્ય રઘુ ધૂન કર. ત્રીજું વાક્ય નટુ પુલ પર જા. ચોથું વાક્ય રામુ ગુલાબ લા. જો આપણે કકો લખીએ, કકો ઉપરથી બે શબ્દ ભેગા કરીએ એટલે બે અક્ષરવાળા શબ્દ બને છે. ત્રણ અક્ષર ભેગા કરીએ એટલે ત્રણ અક્ષરવાળા શબ્દ બને છે. પછી બે અક્ષરવાળો શબ્દ અને ત્રણ અક્ષરવાળો શબ્દ ભેગા કરીએ એટલે આખું વાક્ય બને છે. તો તમને પણ હિન્દીમાં વાંચતા લખતા આવડી ગયું ને? કેવી રીતે વાંચવાનું? તો આપણે કકો વારંવાર બોલતા રહીએ, રિપીટ કરતા રહીએ તો આપણને વાંચતા આવડી જાય. તો આગળના અભ્યાસક્રમમાં ફરી મળીશું નવા અભ્યાસક્રમ સાથે. ત્યાં સુધી આવજો.